અમે જ્યારે કેરેલા ફરવા ગયા ને ત્યારે બપોરે એક વેજ રેસ્ટોરન્ટમાં મેં કડલા કરી અને નીર ઢોસાની ડીશ ચાખી. તમે નહીં માનો, પણ લીલા કોપરાના કારણે બંને વાનગી સ્વાદમાં અલગ પણ એટલી ટેસ્ટી ને કે તેનો સ્વાદ છે ને મારા મોંમાં રહી ગયો. અને તે જ રેસ્ટોરન્ટમાં જાણેલી કડલા કરી અને નીર ઢોસાની રેસીપી એ જ ઓરિજિનલ સ્વાદમાં હું મારા ઘરે જ્યારે આવું લીલું નાળિયેર આવે ને ત્યારે બનાવું છું. આ બંને વાનગીના નામ જેટલા ઇન્ટરેસ્ટિંગ છે ને એટલું જ ઇન્ટરેસ્ટિંગ આ વિડીયોમાં તેને બનાવવાની રીત છે. અને તેથી પણ ઇન્ટરેસ્ટિંગ બનાવ્યા પછી તેનો યુનિક ટેસ્ટી સ્વાદ છે જે આપણા ઘરમાં બધાને ભાવશે જ. આવા લીલા નાળિયેરનો ઉપયોગ કરી અને બનતી આ બંને રેસીપીની શરૂઆત આપણે કડલા કરીથી કરીએ. જેના માટે 1 કપ દેશી કાળા ચણાને મેં 6 થી 8 કલાક પાણીમાં પલાળી અને રાખ્યા હતા, જે પલળી દાણો આવો મોટો થઈ ગયો છે. તો આ સમયે કુકરમાં આ પલાળેલા ચણા હવે આપણે ઉમેરી દેવાના છે. સાથે તેમાં 1 ગ્લાસ પાણી ઉમેરશું. હવે અડધી ટીસ્પૂન મીઠું ઉમેરી દઈએ અને ત્યાર પછી કુકરનું ઢાંકણ ઢાંકી ગેસની મીડિયમ ફ્લેમ પર કુકરમાં 6 સીટી કરવાની છે. ચણા બફાય છે ને એ દરમિયાન આપણે નાળિયેરના ઉપયોગથી બનતા નીર ઢોસાનું ખીરું બનાવવાનું છે. તો તેના માટે અહીં મેં 1 કપ ખીચડિયા ચોખાને 3 કલાક માટે પાણીમાં પલળવા રાખ્યા હતા. ચોખા અહીં ખીચડિયાના બદલે બોઇલ્ડ રાઈસ વાપરવા હોય ને તો તે પણ લઈ શકાય. પલળેલા આ ચોખાને હવે આપણે મિક્સરના જારમાં પાણી નિતારી અને ઉમેરી દેવાના છે. હવે આવા લીલા નાળિયેરનું લીલું કોપરું જે નીકળ્યું હતું ને તે કોપરાને આવું રફ ચોપ કરી અને અડધો કપ ચોપ કોપરાનું ખમણ છે ને તે સાથે ઉમેરવાનું છે. જો લીલું કોપરું ના હોય ને તો સૂકા કોપરાને પાણીમાં 2 કલાક પલાળી અને પછી વાપરવાનું. સાથે 1/8 કપ જેટલું પાણી ઉમેરી જારનું ઢાંકણ ઢાંકી એકદમ સ્મૂથ પીસી લેવાનું છે. પીસ્યા પછી જુઓ ચોખા સાથે લીલું કોપરું પીસાઈ ચોખાનું સ્મૂથ બેટર બન્યું છે. તો આ મિશ્રણને એક બાઉલમાં કાઢી લેવાનું. હવે આ મિશ્રણમાં 1 ટીસ્પૂન મીઠું અને 2 કપ પાણી ઉમેરવાનું છે અને પાણીને બેટરમાં મિક્સ કરતા જઈ નીર ઢોસાનું આવું ખીરું બનાવવાનું છે. અહીં આ ખીરું બનાવવા માટે 1 કપ ચોખાના મિશ્રણ સામે તેનું ડબલ એટલે કે 2 કપ પાણી જોઈશે જ, કારણ કે નીર ઢોસાનું મિશ્રણ છે ને તે એકદમ પાણી જેવું પતલું બનાવવાનું. હવે આ નીર ઢોસાના બનેલા બેટરને 20 મિનિટ માટે સાઈડમાં રાખી દઈએ. બીજી સાઈડ કડલા કરી બનાવવા માટે આપણે કુકરમાં ચણા બફાઈ ગયા છે. તો ઠંડા થયેલા કુકરનું ઢાંકણ ખોલતા જુઓ હાથથી પ્રેસ કરીએ ને એટલે તુરંત જ મેશ થઈ જાય ને તેવા ચણા બફાઈ ગયા છે. તો આ સમયે આપણે ચણાને થોડીવાર સાઈડમાં રાખી કડલા કરી બનાવવા માટેની ગ્રેવી બનાવીએ. તેના માટે ગેસ પર પેનમાં 1 ટેબલ સ્પૂન તેલ ઉમેરી દઈશું. ગરમ થતા તેલમાં 2 તજના ટુકડા, 2 એલચી, 2 લવિંગ અને સાથે 1 ટીસ્પૂન વરિયાળી ઉમેરી સહેજ જેવું સાતળવાનું છે. તુરંત જ વરિયાળી સતળાવાની સુગંધ સાથે આખા મસાલા ફૂટવા લાગે છે એટલે મીડિયમ સાઇઝના લાંબા ટુકડામાં સમારેલી ડુંગળીને વઘારમાં ઉમેરી થોડું એવું સાતળવાનું. સાથે 3 થી 4 લસણની આખી કળીઓ, અડધો ઇંચ આદુના ટુકડા પણ ઉમેરી અને સાતળવાના છે. માત્ર 1 જ મિનિટ સાતળવાથી ડુંગળી સહેજ એવી સોફ્ટ થાય ને એટલે હવે તેમાં 2 મીડિયમ સાઇઝના ટમેટાના ટુકડા પણ ઉમેરી દઈશું. તેને પણ મિક્સ કરી અને સાતળવાના છે અને સાથે જ અડધો કપ ચોપ કરેલું લીલું કોપરું છે ને તે પણ ઉમેરી દેવાનું. હવે ફરીથી બધું મિક્સ કરી ટમેટાં થોડા એવા સોફ્ટ થાય અને સાથે લીલું નાળિયેર સતળાવવાની સહેજ સુગંધ આવવાની શરૂઆત થાય ને ત્યાં સુધી મિક્સ કરતા જઈ અને બધું સાતળવાનું. બસ લગભગ 3 મિનિટ સાતળ્યા પછી ટમેટાં પણ સોફ્ટ થયા છે અને કોપરું પણ સતળાયું છે. તો આ સમયે મીઠા લીમડાના પાન સાથે 1 ટીસ્પૂન લાલ મરચું પાવડર, 1/4 ટીસ્પૂન હળદર પાવડર, અડધી ટીસ્પૂન ધાણા જીરું પાવડર, 1/4 ટીસ્પૂન ગરમ મસાલા પાવડર ઉમેરી બધું માત્ર અડધી મિનિટ મિક્સ કરતા જઈ અને સાતળશું. બસ હવે થોડું એવું સાતળ્યા પછી ગેસની ફ્લેમ બંધ કરી અને આ મિશ્રણ થોડું એવું ઠંડુ થઈ જાય ને એટલે મિશ્રણને મિક્સરના જારમાં ઉમેરી દેવાનું છે. બધું મિશ્રણ જારમાં ઉમેરાઈ ગયા પછી તેમાં 1/4 કપ જેટલું પાણી ઉમેરી દઈશું અને હવે જારનું ઢાંકણ ઢાંકી બધું પીસી પેસ્ટ બનાવી લેવાની. અહીં પીસ્યા પછી જુઓ પેસ્ટ બની ગઈ છે. તો કડલા કરી બનાવવા માટે ફરીવાર એક કઢાઈમાં 3 ટેબલ સ્પૂન તેલ ઉમેરી અને ગરમ કરવા દઈએ. તેલ ગરમ થઈ ગયા બાદ તેમાં અડધી ટીસ્પૂન રાઈ, 2 સૂકા લાલ મરચાં, મીઠા લીમડાના પાન પણ ઉમેરી વઘારને થોડો એવો થવા દઈશું. સાથે તેમાં 1 મીડિયમ સાઇઝની ડુંગળીના લાંબા સમારેલા ટુકડા અને 1 લીલા મરચાંના લાંબા સમારેલા ટુકડા ઉમેરી વઘારમાં બધું સાતળવાનું છે. લગભગ 1 મિનિટ સાતળ્યા પછી અહીં ડુંગળી સતળાઈ અને સોફ્ટ ગુલાબી બ્રાઉન થઈ ગઈ છે. તો આ સમયે તેમાં બનાવેલી લીલા કોપરા, બટેટા, ડુંગળીની પેસ્ટ છે ને તે ઉમેરી દેવાની.
બસ પેસ્ટ ઉમેર્યા પછી એ જ જારમાં પણ અડધો કપ પાણી ઉમેરી અને ફરીથી જારમાં મિક્સ કરી અને ઉમેરી દેવાનું. હવે બધું એક વખત મિક્સ કરી અને ગ્રેવીને થોડી એવી સાતળવા દઈશું. લગભગ 2 મિનિટ ગ્રેવી ચડ્યા પછી ગ્રેવી અંદર સુધી પાકી ગઈ છે અને એકદમ સરસ સુગંધ આવવાની શરૂઆત થઈ ગઈ છે. તો આ સમયે 1 ટીસ્પૂન લાલ મરચું પાવડર અને 3/4 ટીસ્પૂન મીઠું ઉમેરી સહેજ ચલાવી બધું મિક્સ કરશું. આ સમયે બાફેલા ચણા છે ને તે ઉકળતી ગ્રેવીમાં ઉમેરી દેવાના છે. હવે ચણાને પણ ગ્રેવીમાં મિક્સ કરી અને થોડા એવા ચડવા દઈશું. ત્યાર પછી તેમાં 1/4 કપ પાણી ઉમેરી એક વખત મિક્સ કરી લઈએ અને ઢાંકણ ઢાંકી લગભગ 2 થી 3 મિનિટ ચડવા માટે રાખી દેવાનું છે, જેથી ચણા સાથે ઉમેરેલી કોપરાની ગ્રેવી મસાલા બધું એકદમ સરસ મિક્સ થઈ જાય. 3 મિનિટ પછી ફરી ઢાંકણ ખોલી અને જુઓ, લીલા નાળિયેરની ગ્રેવીની એકદમ સરસ સુગંધ સાથે ગ્રેવી ઘટ થઈ અને દેશી કાળા ચણાની કડલા કરી બની અને તૈયાર થઈ ગઈ છે. તો આ બનેલી કડલા કરીને સમારેલી કોથમીર વડે ગાર્નિશ પણ કરી દઈએ. હવે એક અલગ જ છતાં વધુ સ્વાદિષ્ટ કડલા કરી સાથે ખવાઈને તેવા નીર ઢોસા બનાવવા માટે ગેસની મીડિયમ ફ્લેમ પર ગરમ થતા તવામાં 1 ટીસ્પૂન તેલ ઉમેરી આખા તવા પર ટિશ્યુ પેપર વડે સ્પ્રેડ કરી લેવાનું છે. તવો વ્યવસ્થિત ગરમ થઈ જાય ને એટલે આ પતલા બનાવેલા ખીરાને આવી રીતે નાની વાટકીમાં લઈશું અને વાટકીથી જ ગરમ તવા પર મિશ્રણ આ રીતે ફેલાવવાનું છે. નીર ઢોસા બનાવવાની આ એક અલગ જ રીત છે કે તેને ચમચા વડે ના ફેલાવતા વાટકી વડે જ ફેલાવી અને આખો ઢોસો બનાવવાનો છે. બસ આખા તવા પર મિશ્રણ ફેલાવાઈ ગયા પછી ગેસની ફ્લેમ છે ને તે મીડિયમ જ રાખતા તવામાં ઢોસાની બધી સાઈડ આ રીતે થોડું એવું તેલ ફેલાવવાનું છે. આ ઢોસાને સેટ થતાં થોડી એવી વાર લાગશે. લગભગ 2 થી 2.5 મિનિટ શેકાયા પછી ઢોસા ધીરે ધીરે ધ્યાન રાખી અને તવા પરથી અલગ કરશું. નીર ઢોસા છે ને તે નોર્મલ ઢોસા જેવા ક્રિસ્પ ના બનતા આવા સહેજ સફેદ કલરના જાળીદાર અને સોફ્ટ બને છે. વળી ફક્ત ચોખા અને કોપરાના મિશ્રણમાંથી બનેલા હોવાને કારણે સ્વાદમાં પણ એટલા જ અલગ હોય છે. જુઓ, અહીં એકદમ જાળીદાર નીર ઢોસા તવામાંથી અલગ થઈ ગયા છે. આ રીતે તો ઢોસાને ધીરે રહી અને એક વખત ફોલ્ડ કરી રહીશું અને ત્યાર પછી બીજી વખત પણ ફોલ્ડ કરશું. સુપર સોફ્ટ જાળીદાર સફેદ તૈયાર થયેલા નીર ઢોસાને હવે એક ડીશમાં કાઢી લઈએ. ડીશમાં ગરમા ગરમ પીરસેલા નીર ઢોસા સાથે લીલા કોપરાની ગ્રેવી અને કાળા ચણામાંથી બનતી કડલા કરી પણ પીરસી લેવાની છે. ખૂબ જ અલગ છતાં પણ એક વખત ચાખો ને તો સ્વાદ મોંમાં રહી જાય ને તેવી કડલા કરી અને નીર ઢોસાનું આ કોમ્બિનેશન બનાવશો ને તો ઘરમાં બધાને ચોક્કસ ભાવશે. અને આ ઓરિજિનલ ઓથેન્ટિક સાઉથ ઇન્ડિયન રેસીપી એકવાર તો જરૂરથી બનાવજો અને પછી કહેજો કે ઘરમાં બધાને ભાવી કે નહીં. રેસીપી ખરેખર સારી લાગી હોય ને તો લાઈક કરી અને શેર કરજો. સાથે જ અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને અમારા ફેસબુક પેજને લાઈક કરી અને ફોલો કરજો, જેથી નવી નવી ઓરિજિનલ અને ઓથેન્ટિક સાઉથ ઇન્ડિયન રેસીપીના અપડેટ્સ તમને તુરંત જ મળી રહે. ફરી મળશું ઉપયોગી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.